આર્ટ ગણેશા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે એકદમ જ સરળતાથી ગણપતિજી કેવી રીતે ડ્રો કરવા તે શીખીશું। તો આ વિડીયો છે એ છેલ્લે સુધી જરૂર જોજો અને તમારા ઘરમાં નાના બાળકોને પણ બતાવજો। તો સૌથી પહેલાં આપણે એસ લેટર લખવાનો છે। જેવી રીતે આપણે ઇંગ્લિશમાં એસ લખીએ એવી રીતે આપણે એસ લખીશું અને એને આવી રીતે જોઈન્ટ કરીશું। એસ લખ્યા પછી તમારે જે ડ્રો કરવાનો છે તો જે આપણે અહીંયાથી આવી રીતે ડ્રો કરીશું તો બીજો જે તમારે અહીંયા ડ્રો કરવાનો છે। જે ડ્રો કર્યા પછી તમારે સી શેપ ડ્રો કરવાનો છે। જે આપણે આ જે લખેલો છે ઊંધો છે એની નીચેથી આ રીતે સી શેપ ડ્રો કરીશું અથવા તો યુ શેપ। એના પછી તમારે બીજા બે સી શેપ આવી રીતે ડ્રો કરવાના છે। એક સી શેપ અહીંયા, બીજો સી શેપ અહીંયા। તો એકદમ જ સરળતાથી તમે આ ડ્રો કરી શકો છો। અહીંયા આપણે એક બીજો સી શેપ ડ્રો કરીશું અને આવી રીતે લાડુનો આકાર બનાવીશું। અહીંયા તમારે યુ શેપ ડ્રો કરવાનો છે। આપણે યુ શેપ ડ્રો કર્યું, આવી રીતે અહીંયાથી અંગૂઠો બનાવ્યો અને આવી રીતે આને જોઈન્ટ કરી દઈશું। તો બ્લેસિંગ્સ હેન્ડ્સ ડ્રો કર્યા આપણે અને છેલ્લે તમારે અહીંયા આવી રીતે ફીટ માટે એક આવી રીતે પગ ડ્રો કરીશું। અહીંયા આપણે મુકુટમાં આપણે ટ્રાયેંગ્યુલર શેપ ડ્રો કરીશું। આ રીતે આઈસ બનાવીશું ગણપતિ દાદાની, યુ શેપ ડ્રો કરીશું। વધારે ડેકોરેશન માટે અહીંયા આપણે આવી રીતે નાના નાના ફ્લાવર બનાવીશું। તો આ એટલી ઇઝી ટેકનિક છે ગણપતિ ડ્રો કરવાની કે જેને ના આવડતા હોય કે જેને ડ્રોઈંગ ના આવડતું હોય તે પણ એકદમ સરળતાથી પરફેક્ટ રીતે બનાવી શકે છે અને નાના બાળકો માટે તો બેસ્ટ છે। દાંત ડ્રો કરીશું આ રીતે। તો એકદમ સરળતાથી આપણે એકદમ નાના ગણપતિ ડ્રો કર્યા છે। ચલો હવે ઉંદર ડ્રો કરીએ। તો ઉંદર ડ્રો કરવા માટે તમારે શું કરવાનું છે? પહેલાં તો એમ બનાવવાનો છે। આપણે એમ બનાવ્યો, કેપિટલ એમ। એના પછી અહીંયાથી તમારે આ રીતે ટ્રાયેંગ્યુલર કોર્નર શેપ ડ્રો કરવાનો છે। અહીંયાથી આપણે આ રીતે એક ઊંધો સી ડ્રો કરીશું અને આવી રીતે જોઈન્ટ કરીશું। મૂંછડી બનાવીશું, 4 પગ આ રીતે બનાવવાના છે, આઈસ અને આ રીતે આપણે ઉંદર ડ્રો કરીશું। ઉંદરને ડેકોરેશન કરવા માટે આ રીતે તમે ઉંદરને ડેકોરેશન કરી શકો છો કારણ કે ઉંદર એ ગણપતિ દાદાની સવારી છે, મૂષક। તો ચલો આપણે એકદમ સરળતાથી ડ્રો કર્યું। તો આવા જ વિડીયોઝ જોવા માટે, આર્ટ રિલેટેડ એકદમ ઇઝી વિડીયો જોવા માટે મારી ચેનલ આર્ટ ગણેશાને સબસ્ક્રાઈબ જરૂર કરજો। થેન્ક યુ સો મચ। હેવ અ નાઇસ ડે।